अरे यार डिलीट करूं पड़े ना भाई ग्रेडिंग आना छेद में n n बराबर कितना छे यहां 5 जो लो n बराबर कितना 5 ने હવે આનું સાદું રૂપ તમારા લોકો ઉપર છોડું એનો મતલબ કે તમે લોકો સાદું રૂપ આપશો આઈ આ 5 સાથે છે જે તો ગુણાકારમાં ચાલો બે મિનિટમાં ફટાફટ કરો 8.24 ગુણ્યા 5 કરો 41.2 બરાબર 3.4 નો વર્ગ लागू पड़ से पहला पद नो वर्ग सूत्र लगाए जोशो तो पहला तो x पे 2 x 4.4 2 y 4.4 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
એક વાર ને બે વાર એટલે 2 ગુણ્યા 4 કોણ 4 નો વર્ગ ખબર પડે આ એક વાર 4 કોણ 4 નો વર્ગ આ બીજી વાર એટલે કે બે વાર 4 કોણ 4 નો વર્ગ 4 કોણ 4 નો વર્ગ કરો એટલે 2 વડે ગુણો શું જવાબ 19.88 વત્તા 108 y1 ભૂલાઈ ગયો પ્લસ y1
ડાયરેક્ટ ખબર પડી એ લોકોએ આ લોકોએ શું દીધું એટલી ખબર નહીં બીજી એક રીતે આપણે એક બીજી સમ જાણીએ x - y આખા નો વર્ગ બરાબર શું થાય x - y આખા નો વર્ગ - 4xy થાય ધોરણ 9 ધોરણ 9 માં આવો તો x - y આખા નો વર્ગ બરાબર થાય x - y આખા નો વર્ગ - 4xy થાય આ બીજી સમ નો ઉપયોગ કરી તમે x - y ની કિંમત મેળવી શકશો શું કારણ હું x + y જાણું છું બરાબર સૂત્ર જાણાય આપણે તો સારી રીતે આવડે છે હવે સિગ્મા xi સ્ક્વેર ના છેદમાં સિગ્મા xi સ્ક્વેર શું મળે વિચરણ સિગ્મા નો સ્ક્વેર તમે જાણો છો યસ હું તો જાણું છું કેટલા આવે 8.24 બરાબર સિગ્મા xi સ્ક્વેર એનો મતલબ સિગ્મા xi એટલે પ્રત્યેક અવલોકનનો વર્ગનો સરવાળો 1 નો વર્ગ 1 પ્લસ 2 નો વર્ગ 6 નો વર્ગ 3 x નો વર્ગ અવલોકન વત્તા x વર્ગ વત્તા y વર્ગ x આ x બાર કેટલો તો 4.4 ને 4.4 નો વર્ગ કેટલો એવો તો ભાઈ 19.6 આવો એવો તો હે હા હવે એને ગુણ્યા 5 કરી નાખું લસા 5 આવશે ને ભાઈ આ 5 સમય છે પૂરો એટલે 8.4 ગુણ્યા 5 કરો 8.4 41.2 બીજી એક સૂત્રની મદદથી આ બીજા સૂત્રની મદદથી તમે આ રીતે ગણી શકો તો તમને આને તમારે ઉકેલવાનું છે ઉકેલતા તો આવડે તો આમાંથી આમાંથી એક સૂત્ર વાય ની કિંમત ક્યાં મૂકી દો અહીંયા મૂકી દો ન્યા મૂકી દો એટલે તમને ઓટોમેટિક શું મળી જાય તો કે કા એક્સ ની ને કા વાય ની કિંમત મળી જશે એ કિંમત મળી જાય એટલે એની કિંમત પાછી અહીંયા મૂકી દો એટલે તમને આની કિંમત મળી જાય આગળ પછી લખજો અહીં એક છે
પછી લખજો. જો સ્વાધ્યાયનો દાખલો જો, દાખલા નંબર પહેલો અને દાખલા નંબર બીજો જો, જો જરા જો. સેમ ટુ સેમ આવો દાખલો છે. જો તમે વિચરણ આપી દીધું છે, મધ્યક આપી દીધું છે, થોડાક અવલોકનો આપી દીધા, બાકીના બે અવલોકનો મેળવો. સેમ ટુ સેમ આજ મેથડ. અને આ બેમાંથી આ શૈલી પડે કે આ આજ શૈલી પડ્યો અત્યારે બે બે લખવાની છે આ દાખલા પૂરતી. પછી હોમવર્ક માં તો તમને મજા પડે, તમને જે વધારે મજા આવે તો કરી શકો. બે દાખલા વ્યવસ્થિત રીતે હોમવર્ક માં ગણીને આવવાના છે. જો સમજો બે દાખલાને ભાઈ રકમ સમજાઈ દો, કદાચ ક્યાંય કોઈને પ્રોબ્લેમ પડે. આ અવલોકનના મધ્યક અને વિચરણ 9 અને 9 પર 25 છે, 6 અવલોકનો આપી દીધા. એ 6 અને બાકીના બે મેળવવાના, 6 અવલોકનો આ છે, બાકીના બે x અને y છે. બધાનો સરવાળો કરો, x બાર મળી જાય. હા, x બાર તો મળી ગયા. હા, એમ એના આધારે x + y મળી જશે. સેમ ટુ સેમ x + y મળી જાય, ને આધારે સિગ્મા નો સ્ક્વેર ના આધારે તમને y મળી જશે. આ બધું મળી જાય, x / y / પણ છે એમાં. બે નો વેક્ટર કિંમત બીજા મૂકી ઉકેલો, જવાબ આવે જ બરાબર. તેના પછી આગળ જો આ દાખલો ઓલી રીતે ના જો, દ્વિઘાત સૂત્રની મદદથી ગણી શકો. કદાચ ને મે બી ભાગ પડ્યાની આપને જેવા થઈ જાય એવા, તો દ્વિઘાત સૂત્રની મદદથી તમે મેળવી શકો દ્વિઘાત સમીકરણનો ઉકેલ, બીજ મેળવી શકો ને. તો એ મદદથી તમે મેળવી લઈ શકો, ગમે એ રીતના મેળવો ચાલે બરાબર. તો મેળવું છું. ત્યાર પછી બીજું બાંધકામમાં રકમ થોડી મોટી આવશે. સાત અવલોકનો આપ્યા છે ને આઠ અવલોકનો આપ્યા, એટલે બીજા દાખલામાં તમને આઠ અવલોકનો, સાત અવલોકનો આવ્યો, પેલા આઠ આપ્યા, સાત માંથી પાંચ આપી દીધા છે, બાકીના બે મેળવવા. આવડે કે ન આવડે આવું. દાખલા નંબર છ તમને હોમવર્ક માં આપ્યો તો થઈ ગયો. ગણો છો બધા, ગણતા રહેજો, બાકી છેલ્લે છેલ્લે ભેગું નહીં થાય. હજુ કહું છું, ડે ટુ ડે વર્કમાં રહેવાનું. સાયન્સમાં ડે ટુ ડે વર્ક માં લેવાનું, ક્યારે પ્રોબ્લેમ ના પડે. ડે ટુ ડે વર્ક માં લેવાનું, થિયરી તો કમ્પ્લીટ થાય પછી માત્ર ને માત્ર અલગ અલગ રેફરન્સ બુક ના આપણે એમસીક્યુ સોલ્વ કરીએ, એટલે આપણને કોઈ પ્રોબ્લેમ પડે નહીં, આપણને બધું આવડે બરાબર છે. તો એમસીક્યુ પછી સોલ્વ કરે, પહેલા ટેક્સ્ટ બુક કમ્પ્લીટ કરે, લારે આર ગણતા રહેજો. ચાલો આજે અહીં સુધી રાખીશું, બરોબર ને. ટાઈમ થઈ ગયો, નેક્સ્ટ ટાઈમ મળીએ. આ તમે લખી લેશો જે કહે છે, આ દાખલાનો જવાબ મેળવો તો શું આવે એ મને કહેજો. અત્યારે ભાઈ x ની ને y ની વેલ્યુ કહેવાની છે, શું આવશે. બાકીના બે અવલોકનો ક્યાં મળે કહેજો. આ ખૂટતી આવૃત્તિ વાળો દાખલો ગમે ત્યાં પૂછી શકે. જો આના બદલે આ લેવાનો, આ વખતની હમણાં જ કઈક સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર ની પરીક્ષા હતી ને, એસટીડી ની, એસટીઆઈ ની, ખબર હોય તો. પણ એસટીઆઈ ની પરીક્ષા હતી તો એમાં એક મધ્યક આપી દીધો હતો. મેં કીધું આને બદલે આ અવલોકન ભૂલથી લેવાય નહીં, તો સાચો મધ્યક ખાલી જગ્યા થાય એવો જ દાખલો આપણે ઉદાહરણ પછી 19 નું ગણશું. અહીંયા પૂછાણો તો એવો બોલો, ને આપણે વિચરણ એ આવે, ત્યાં વિચરણ ન પૂછાય. સાધુ એવું નાનું એવું સ્ટેપ મૂકે એટલે જવાબ આવે બરાબર. કે ગવર્નમેન્ટ ની એક્ઝામ માં આવા દાખલા છે. આ વખત ની એસટીઆઈ ની એક્ઝામ માં તો બરોબર મધ્ય કાપી દીધો ભૂલથી અવલોકન, એને બદલે બીજું લેવાય દીધું, તો સાચો મધ્યક શું થાય એવું પૂછે. એને દૂર કરીને પાછો આપણે બીજા મૂકવો પડે ને સાચો હોય ને. ચાલો આજે અહીં સુધી રાખશું.